વેલકમ બેક. અને ઘણા બધા ટાઈમથી આપણને એક રિક્વેસ્ટ મળતી કે અમારે આ ઈસી આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સ ટુ બી પર્ટિક્યુલર એ પ્રોફાઇલને સમજવી છે, રાઈટ? અને ઘણા બધા ઇન્ટરવ્યુઝ પણ લાઇન્ડ અપ છે, તો એમાં પણ તમારે એક પ્રોફાઇલ હશે. So let us try to understand what is the position, right? How it stands, what are the roles, duties, responsibilities in a very nutshell, right? चलो तो स्टार्ट करिए. एंड बिफोर दैट आई एम टेकिंग दिस विथ एन ऑथेंटिकेशन કે હું પોતે 26 એડવર્ટાઇઝમેન્ટમાં આસિસ્ટન્ટ કમિશનર તરીકે સિલેક્ટ થયેલો છું. એન્ડ સિન્સ ઓગસ્ટ 2022 I am with the department and I've worked in two areas, in enforcement as well as in unit office. બરાબર. So based on that, with I am having around 2.3 મતલબ 2.25 years of experience, 2 વર્ષ ને 3 મહિનાથી વધારે અનુભવ છે. So now I am in a position where I can actually tell based on my experience, my understanding, right? So let us jump into the understanding the profiles of Assistant Commissioner of State Tax. ચલો સૌથી પહેલા સમજીએ કે ટેક્સેશન સ્ટ્રક્ચરને બહુ બ્રીફમાં જોઈ લઈએ. એક તો હોય છે ડાયરેક્ટ ટેક્સ અને એક હોય છે ઇનડાયરેક્ટ ટેક્સ, રાઈટ? ટેક્સ ઇઝ એસેન્શિયલી વોટ? Tax is rather some component levied by the government. કોણ ગવર્મેન્ટ કરે? levied by the government by enactment of laws. બરાબર. આપણે કોઈ પણ ટેક્સ છે એને કાયદા વગર પ્રસ્થાપિત કરી શકતા નથી. એને કાયદો બનાવવાનો આપણી જોડે આઈધર પાર્લામેન્ટ or if it is at a state level, it is state legislature એટલે કે લોકસભા, રાજ્યસભા અથવા તો વિધાનસભા અને વિધાન પરિષદ. એ બંને લેવલથી જ તમે કાયદો બનાવી શકો. સો દેર આર બેઝિકલી ટુ એક્ટ્સ. ડાયરેક્ટ ટેક્સ એટલે જે પણ વ્યક્તિ કમાય છે, જે ઇન્કમ છે, મતલબ બર્ડન ઓફ ટેક્સ. બર્ડન ઓફ ટેક્સ ઇઝ બેર્ડ બાય ધ સેમ પર્સન હુ પેઝ ધ ટેક્સ. જે વ્યક્તિ ટેક્સ ભરે છે એ જ વ્યક્તિ પર ખરેખર ટેક્સનું ભારણ પણ આવે છે. બરાબર. ફોર એક્ઝામ્પલ, હિયર ગ્રેટ એક્ઝામ્પલ વિલ ગી ઇન્કમ ટેક્સ. તમે જ કમાઓ છો અને તમે જ તમારી ઇન્કમમાંથી રૂપિયા આપો છો. સો દેટ ઇઝ અ ડાયરેક્ટ ટેક્સ. જેટલું તમે વધારે કમાશો, જેટલી તમારી વધારે આવક હશે, એટલું તમારે વધારે ટેક્સ ભરવો પડશે, રાઈટ? સો ધીસ ઇઝ વન ટેક્સ. નાઉ there is another tax which is an indirect tax. ભરે છે કોઈ ઓર. burden of tax is on someone, but actually payment is done by some other. For example, very simply say તમે 10,000 રૂપિયાનો મોબાઈલ લીધો, રાઈટ? યુ બાય અ મોબાઈલ ઓફ ₹10,000, રાઈટ? એના પર એક ઇનડાયરેક્ટ ટેક્સ છે, one of the popular tax. We are not going into the other detailing of taxation. We are directly jumping and understanding the profiles of ACST. So indirect tax, where is it is GST. So આના પર 18% GST લાગે છે. સો આના પર તમારે ટેક્સ ભરવો પડશે ₹1,800. નાવ 1,800 રૂપિયા અને 10,000, ટોટલ ₹11,800 તમને મોબાઈલ પડશે. ઠીક છે? ધીસ ઇઝ કોલ્ડ ટેક્સેબલ વેલ્યુ. ધીસ ઇઝ કોલ્ડ ડી ટેક્સ ઓર જીએસટી. એના બે કમ્પોનન્ટ પડે, સીજીએસટી અને એસજીએસટી. સો 900 because you are a consumer, the consumption has taken place in the Gujarat. તો વેપારીએ ₹1,800 તમારી જોડેથી કલેક્ટ કરવાના. બરાબર. ધીસ ઇઝ ધી યુ. તો વેપારી છે, ફોર એક્ઝામ્પલ આ એની શોપ છે અને એમાં વેપારી બેઠો છે. સો he will collect the rupees 11,800. He will submit 1,800 rupees to the government, to the tax department, predefined formats પ્રમાણે. અને જે 10,000 રૂપિયા છે એ પોતાની પાસે રાખશે, રાઈટ? સો અલ્ટિમેટલી ટેક્સનું ભારણ કોના માથે આવ્યું? યુ, તમારા માથે, જેણે મોબાઈલ ખરીદ્યો એના માટે. પણ ભરે છે કોણ? વેપારી, રાઈટ? તો ધેટ્સ વાય ધ ડીલર કહીએ આને, આને અમે ટેક્સેબલ પર્સન કહીએ, બરાબર? કાયદાની ડેફિનેશનમાં, બરાબર, ટેક્સ પેયર કહીએ. બટ અલ્ટિમેટલી ટેક્સ બેરર અહીંયા છે કોણ? આપણા individual customers, ultimately users or consumers, right? So this thing is very clear. And GST is an indirect tax. બરાબર. એક ઇનડાયરેક્ટ ટેક્સ છે. બીજા બધા પણ ઇનડાયરેક્ટ ટેક્સ છે, કસ્ટમ ડ્યુટી છે,
ઇવન સ્ટેમ્પ ડ્યુટી છે, રેવન્યુ, અલગ અલગ બહુ પ્રકારની બધી ઇનડાયરેક્ટ ટેક્સેશન તમને જોવા મળે છે. બટ મોર ઓર લેસ તમે જુઓ, સો હિયર ધ બર્ડન ઇઝ બેર બાય ડિફરન્ટ પર્સન એન્ડ ટેક્સીસ પેડ બાય ધી અધર પર્સન. આપણું ગોલ એઝ અ જીએસટી ડિપાર્ટમેન્ટ, આપણું ગોલ કોણ હોય છે? ટેક્સ પેયર, નોટ ધી કન્ઝ્યુમર. આપણે શું ઇન્શ્યોર કરવાનું આવે? બેઝિક તમે સમજો કે ટેક્સ પેયર જે છે એ એને જેટલો ટેક્સ ભરવો જોઈએ એટલો ભરે છે કે નહીં. So essentially the core component in any taxation system, be it direct tax or indirect tax, is nothing but the compliance. Okay, દેશને આવક મળશે તો દેશ ગ્રો થશે. બહુ સિમ્પલ વાત, right? And you are a tax official once you become an assistant commissioner of state tax. We'll understand that as well. Essentially AC જે છે આસિસ્ટન્ટ કમિશનર છે એ જીએસટી કાયદામાં લખાયેલી પોસ્ટ છે. So it becomes not a constitutional post, it becomes a statutory post. આપણને ખબર છે, right? So first thing કે કયા કાયદા પ્રમાણે તમને આસિસ્ટન્ટ કમિશનરની પોસ્ટ મળે છે, તો it is through GST Act 2017. પર્ટિક્યુલરલી કહીએ તો CGST Act દરેક સ્ટેટે પાસ કર્યો હોય તો GGST Act, and there is an integrated IGST Act, right? So સમજીએ goods and services tax is the full form. ચલો હવે ઇનડાયરેક્ટ ટેક્સેશન સિસ્ટમની જ્યારે વાત કરીએ, પર્ટિક્યુલરલી ઇન જીએસટી, તો બંને બોડી છે કે જે ડીલર્સને હેન્ડલ કરે છે, ટેક્સ પેયર્સને હેન્ડલ કરે છે. ફોર એક્ઝામ્પલ સે ધેર ઇઝ અમદાવાદ, બરાબર? અમદાવાદ હવે એક થોડું લોજિકલી સમજીએ, બરાબર? થોડું લોજિકલી સમજીએ કે એક્ઝેક્ટલી કઈ રીતે સિસ્ટમ ફંક્શન કરે છે. સો તમને ખબર હશે કે ધેર ઇઝ કોલ્ડ સમથિંગ લાઈક ડિસ્ટ્રિક્ટ્સ, રાઈટ? તમને ડિસ્ટ્રિક્ટનો આઈડિયા છે, બરાબર, કે જિલ્લાઓ હોય. તો હવે આપણે એ આઈડિયાને સમજીએ અને એ આઈડિયા પરથી સમજીએ કે કઈ રીતે ટેક્સનું કમ્પ્લાયન્સ થશે. પછી હું તમને આખું સ્ટ્રક્ચર પણ સમજાવું છું, રાઈટ? ઓકે, સો તમે સમજો અમદાવાદ છે, અમદાવાદની અંદર બહુ બધા, ફોર એક્ઝામ્પલ સુરત લઈ લો અથવા તો વાપી લઈ લો, બરાબર? તો કેવું થશે, સુરત છે તો એની અંદર આખા સુરતને એ લોકોએ 12 કટકામાં ડિવિઝન કર્યું, બરાબર? સેમ રીતે વાપી છે એને 2 કટકામાં ડિવિઝન કર્યું. સો એની અંદર ડેફિનેટલી ટેરિટરીઝ આવે. આવી ટોટલ 102 103 ટેરિટરીઝ હાલની તારીખે છે. there is a plan to extension, બરાબર? સો આ 100 ટેરિટરીઝને કહેવાય યુનિટ એરિયાઝ. શું કહીશું આપણે? યુનિટ એરિયાઝ. અને ગુજરાતીમાં એને કહીએ છીએ ઘટક, બરાબર? આ ઘટક જે છે આ હું તમને બતાવું છું એસજીએસટી નું કમ્પોનન્ટ. એસજીએસટી ને આ રીતે, એટલે ગુજરાત જીએસટી એ, જીજીએસટી એ, ગુજરાત ટેક્સ ઓથોરિટી એ, કમર્શિયલ ટેક્સ ડિપાર્ટમેન્ટે આખા ગુજરાતને 102 103 યુનિટ્સમાં ડિવાઈડ કરેલું છે, રાઈટ? 103 ઘટકમાં ડિવાઈડ કરેલું છે અને દરેક ઘટકને હેડ કરવામાં આવે છે આઈધર એક એસી, ઓર જો મોટું ઘટક હોય તો એની અંદર AC1 અને AC2, બરાબર? એ રીતે એના હેડ તરીકે એની રેવન્યુના કમ્પ્લાયન્સ માટે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી એપોઇન્ટ કરવામાં આવે છે આસિસ્ટન્ટ કમિશનર, બરાબર? સો મેં તમને વાત કરી કે આસિસ્ટન્ટ કમિશનર ઇઝ અ સ્ટેચ્યુટરી પોસ્ટ. આ સ્ટેચ્યુટરી પોસ્ટ છે એને બંને એપોઇન્ટ કરી શકે CGST અને SGST. આસિસ્ટન્ટ કમિશનર ક્રોસ એમ્પાવર્ડ છે ને બધું, કાયદાના પાવર્સ ને બધું છે, બધાની ડિટેલમાં આપણે અત્યારે નથી જતા, પણ પહેલા આપણે સ્ટ્રક્ચર સમજીએ છીએ. CGST અને SGST, તમારું સિલેક્શન CGST માંથી કરવું હોય તો તમારે UPSC થ્રુ જવું પડે, તમારે SGST માં કરો. વી આર નોટ ગોઈંગ ઇનટુ ધેટ રૂટ, વી આર ફોકસિંગ ઓન ધીસ રૂટ. SGST થ્રુ તમારે જો આસિસ્ટન્ટ કમિશનર બનવું છે, યુ હેવ ટુ ક્લિયર ક્લાસ 1-2 એક્ઝામિનેશન. એકવાર તમે આ એક્ઝામ ક્લિયર કરો and you are into the merit, you can choose this option, and if you are given that post, now you are assistant commissioner of state tax, બરાબર? સો રેવન્યુ ડિપાર્ટમેન્ટ, બરાબર, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની અંદર તમે અત્યારે એક ક્લાસ 1 ઓફિસર તરીકે એપોઇન્ટ થશો, રાઈટ? ધીસ ઇઝ યોર ઓવરઓલ સ્ટ્રક્ચર, ઓવરઓલ બ્રોડ પેરામીટર, બ્રોડ આઈડિયા, બરાબર? જેમ આપણે 103 યુનિટ્સમાં ડિવાઈડ કર્યું છે આખા ગુજરાતને, CGST would have divided in their own way, બરાબર? પણ એક વસ્તુ સમજો કે હંમેશા કેવું હોય, કોઈ પણ એક એરિયા છે, બરાબર? સે એરિયા
ફોર એક્ઝામ્પલ યુનિટ નંબર 73 એન્ડ 74 આર ઇન વાપી, બરાબર, અને યુનિટ નંબર 57 થી ચાલુ કરી અને 68 સુધી ટોટલ 12 યુનિટ એરિયા છે સુરતમાં. સો આ બધા જ એરિયામાં ઓવરઓલ તમને એક એ અથવા તો બે એસી ઓર AC1 અને AC2 તમને ઓફિસર્સ જોવા મળશે કે જે આ એરિયામાં એ વિસ્તારમાં ફોકસ કરીને કામ કરતા હશે. બટ ઇટ વિલ નોટ બી ધ ઓનલી થિંગ. ઇટ માઇટ હેપન કે આ એક વિસ્તાર છે કે જ્યાં એક આસિસ્ટન્ટ કમિશનર છે, બરાબર, ફ્રોમ SGST. તો ધ સેમ એરિયા વિલ હેવ સમ મોર ટેરિટરી, એ લોકો એમની રીતે ડિફાઇન કરી હશે, બટ there will be also one assistant commissioner or the structure decided by CGST, કેન્દ્ર સરકાર પ્રમુખ છે. હવે આ જગ્યાએ કોઈ પણ વેપારી જ્યારે રજીસ્ટ્રેશન લે છે અથવા તો એક્ઝિસ્ટિંગ વેપારી છે તો રેન્ડમલી સિસ્ટમ પ્રમાણે એક CGST માં એલોકેટ થશે, એક SGST માં એલોકેટ થશે, બરાબર. So if there are 20,000 dealers in a unit area, most probably 10,000 dealers will be under SGST and 10,000 dealers will be under CGST. એટલે એનો મતલબ એવો નથી બંને સિસ્ટમ એક જ છે, બંને એક જ જગ્યાએ કમ્પ્લાયન્સ કરી શકે. જે એન્ડ ટેક્સ પેયર છે એને ફેર નથી પડતો, પણ ફોર ધ સેક ઓફ સિમ્પ્લિસિટી, કારણ કે બંનેને એમ્પાવર કરવામાં આવ્યા છે, બરાબર, કે સ્ટેટ ગવર્મેન્ટ થ્રુ પણ તમે અસિસ્ટન્ટ કમિશનર્સ એપોઇન્ટ કરશો, તમે CGST એટલે કે CGST એક્ટ થ્રુ પણ તમે એપોઇન્ટમેન્ટ કરશો, અને અહીંયા પણ અસિસ્ટન્ટ કમિશનર હશે, તો બંનેને અલગ અલગ ઓથોરિટી એમ્પાવર કરશે. બંને ઇવન કોઈ પણ એરિયાના વેપારી પર જ્યુરિસ્ડિક્શન ટાસ્ક કરી શકશે. હા, પણ અમુક ટાસ્ક લિમિટેડ હશે જે પોતાના ટુરિસ્ટ, જેના પર તમારું કેન્દ્ર અથવા તો ગુજરાત એટલે કે સ્ટેટની ઓથોરિટી છે, સેન્ટરની ઓથોરિટી છે, એના પર તમને ખબર પડશે કે આના પર આ કામ કરી શકે. અમુક ફંક્શન્સ છે જેમ કે રજીસ્ટ્રેશન છે, રિફંડ છે, અમેન્ડમેન્ટ છે, બરાબર. આ બધી જ વસ્તુઓ જે પર્ટિક્યુલર જેમાં તમારું રજીસ્ટ્રેશન છે એ ઓથોરિટી કરશે. પણ તમારા પર ક્રોસ જ્યુરિસ્ડિક્શન છે જેમ કે એડજ્યુડિકેશન છે અથવા તો સર્ચ એન્ડ સીઝર પ્રોસિજર છે, એ બધું જ તમે નહીં કરી શકો, કોઈ પણ કરી શકશે. એનામાં કોઈ લિમિટેશન નથી. ખાલી CGST થી જ થાય, ખાલી SGST થી જ થાય નહીં. વેપારી ગમે ત્યાં હોય, જો એ કરચોરી કરે છે તો એની સામે તપાસ એટલે કે સર્ચ એટલે કે સાદી ભાષામાં રેડ કન્ડક્ટ થઈ શકે, બરાબર. પણ હા, એને રિફંડ આપવાનું છે, એનું રજીસ્ટ્રેશન જોવાનું છે, તો એ બધા ફંક્શન્સ છે. કયા ફંક્શન્સ છે આપણે હમણાં જોઈશું, બટ મોરલેસ તમને એક આખો આઈડિયા મળી ગયો હશે. હવે ઓર્ગેનાઇઝેશનલ હેરાર્કી સમજીએ કે ઓવરઓલ ટેક્સ ઓફિસર્સ ક્યાં કેવા જોવા મળે છે, બરાબર. ટેક્સ ઓફિસર્સ ક્યાં કેવા જોવા મળે છે, એક સ્ટ્રક્ચર સમજીએ. સો મેં તમને કીધું હતું કે ફાઉન્ડેશનલ એરિયા છે યુનિટ, તો આપણે યુનિટને સમજીએ. ઘટક, બરાબર. યુનિટ એટલે કે ઘટક. ઘટકની અંદર હેડ તરીકે હશે આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સ એટલે કે તમે એસી. એની અંદરમાં મલ્ટિપલ ડિપેન્ડ કરે એરિયા પ્રમાણે STO, તો STO1, STO2, સ્ટેટ ટેક્સ ઓફિસર 1, 2, 3 અપ ટુ N, 10, 12, 15 બી હોઈ શકે ડિપેન્ડિંગ ઓન ધ રિક્વાયરમેન્ટ. ઠીક છે. સો આ પ્રમાણે અલગ અલગ STO હોય. ધીસ ઇઝ ક્લાસ 1 પોઝિશન, ધીસ ઇઝ ક્લાસ 2 પોઝિશન. આની અંડરમાં આવશે અગેન ટેક્સ ઓફિશિયલમાં જેને કહીએ આપણે STI, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર. ધીસ ઇઝ એસેન્શિયલી ક્લાસ 3 પોઝિશન, રાઈટ. અને એની નીચે ઓફિસમાં હશે જુનિયર ક્લાર્ક્સ એન્ડ ધેર આર senior clerks and then there is a peon and other support staff, right. So this is what an organization structure looks like at an assistant commissioner office, બરાબર. એનું ઓફિસનું નામ જ હોય છે ઓફિસ ઓફ અસિસ્ટન્ટ કમિશનર. ધેન આવા બહુ બધા યુનિટ ભેગા મળી અને રેન્જ બને. શું બને? રેન્જ બને. ટોટલ 24 રેન્જીસ, 24 રેન્જ છે. જેમ તમે ડિસ્ટ્રિક્ટને ભેગા મળી નોર્થ ગુજરાત, સાઉથ ગુજરાત એ રીતે કરો. સો ધીસ ઇઝ હાઉ ધ થિંગ્સ આર ડિવાઇડેડ. પહેલા યુનિટ, આવા 2, 3, 4 યુનિટને ભેગા મળી, બરાબર. આપણે કેટલા 103 યુનિટ્સ છે, એ બધા યુનિટ્સ ભેગા મળી અને રેન્જ બને. કેટલી રેન્જ બનશે? 24. આ બધી રેન્જની ઉપર અમુક રેન્જ, ફોર એક્ઝામ્પલ રેન્જ 7 અને 8, એની અંદર ટોટલ 16 ઘટક આવે. 16 યુનિટ એરિયાઝ આર ધેર, 8 between here and 8 between this. તો ટોટલ 16. આ બંને રેન્જની જગ્યાએ હવે આવશે આપણે જેને કહીએ છીએ રેન્જને આપણે વર્તુળ કહીએ છીએ, બરાબર ને. આપણે જેને કહીએ સર્કલ,
અને અહીંયા આવશે જોઈન્ટ કમિશનર. જે રેન્જ છે બરાબર, આને ડિવિઝન કહીએ. ડિવિઝન રેન્જની ઉપર આવશે. ડિવિઝન રેન્જને કહીએ છીએ. રેન્જને હેડ કરવામાં આવે ડેપ્યુટી કમિશનર દ્વારા. હમણાં આપણે આખું સ્ટ્રક્ચર સમજશું. ડીસી તમારું એસી માંથી પ્રમોશન તરીકે થશે ડીસી, ડેપ્યુટી કમિશનર. પછી એવી ટોટલ ગુજરાતમાં 12 ડિવિઝન છે અને 12 ડિવિઝનની અંદર તમને જોવા મળશે એઝ અ હેડ જોઈન્ટ કમિશનર. જોઈન્ટ કમિશનરની ઉપર તમને જોવા મળશે એડિશનલ કમિશનર, then there are special commissioners, બરાબર, and then there is a chief commissioner of Gujarat or chief commissioner of taxation, CCT. Right. So this is the overall hierarchy, overall structure જેનાથી આખી સિસ્ટમ ફંક્શન કરે છે. You can see the same hierarchy. This is the official hierarchy. Publicly પણ available છે. So I'm just mentioning here. રાઈટ, અલગ અલગ જગ્યાએ. અને એવું નથી કે જોઈન્ટ કમિશનર ખાલી એમ જ હોય, અલગ અલગ બ્રાન્ચ જોવા મળે તમને. ફોર એક્ઝામ્પલ જોઈન્ટ કમિશનર કોર્પોરેટ જોવા મળશે તમને, જોઈન્ટ કમિશનર કોર્ટમાં જોવા મળશે. કોર્ટ એટલે એક જેને લીગલ એસ્પેક્ટ્સમાં સ્પેશિયલાઇઝ હોય, રાઈટ. ધેન જોઈન્ટ કમિશનર ઈ ગવર્નન્સના જોવા મળશે. સો ધીસ ઇઝ હાઉ અમુક જે ઓફિસર્સ છે બરાબર, એ એડિશનલ કમિશનરની આ ડિપેન્ડ કરે. આ પર્ટિક્યુલરલી એ ટાઈમે અત્યારની હાલની પોઝિશનમાં આ રીતનું સ્ટ્રક્ચર તમને જોવા મળે છે. સો સ્પેશિયલ કમિશનર સાહેબ છે, મેડમ છે, એ આ એરિયાને વિજિલન્સ કરશે. એડિશનલ કમિશનર સાહેબો છે એ આ એરિયાને ધ્યાન રાખશે. રાઈટ, મોર ઓર લેસ તમારે ખાલી આટલું એક સમજવાનું છે. ઠીક છે. સો ધીસ ઇઝ ધી ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર એટ ધીસ મોમેન્ટ. આ તમે ગૂગલ કરશો તો પણ મળશે. અને મેં જે તમને કીધું હતું એ ઓવર ડિપાર્ટમેન્ટ લેવલનું ઓર્ગેનાઇઝેશન જુઓ. કયા કયા લેવલે કેટલું છે, કઈ રેન્જ છે, કઈ રેન્જમાં કયા કયા ઘટકો આવે છે, યુનિટ એરિયાઝ આવે છે. રાઈટ, ટોટલ 12 ડિવિઝન્સ, એની અંદર ટોટલ 24 અને 25 રેન્જ. બરાબર. એન્ડ ધીસ ઇઝ હાઉ ધ થિંગ્સ આર વર્કિંગ. બરાબર. આ સ્ટ્રક્ચર અત્યારે એક્સપાન્શન મોડમાં છે. બરાબર. તો ધીમે ધીમે કેવું થશે કે જેમ જેમ વધારે ટેક્સ પેયરો વધશે તો યુનિટ એરિયાઝ વિલ બી ફર્ધર એક્સપાન્ડેડ એઝ એન્ડ વેન ધ રિક્વાયરમેન્ટ ઓફ ધી ગવર્મેન્ટ સેઝ. બરાબર. સો હવે આપણે સમજીએ, આપણે એક ઓવરઓલ આઈડિયા આવી ગયો કે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર શું હોય. then we will understand where are the functional departments or divisions. બરાબર. કેટલાક ફંક્શનલ ડિવિઝન છે જેને આપણે બધી તો નહીં પણ મેજર ફંક્શનલ ડિવિઝન સમજશું. મેજર કઈ મુખ્ય છે? તો પહેલું તો મેં તમને કીધું યુનિટ ઓફિસ. બરાબર, યુનિટ ઓફિસ. યુનિટ ઓફિસ પછી આપણે આમાં સ્લાઇડ્સમાં પાછી આવીશું. then another major area is enforcement. બરાબર. then another area is appeal. then another area is review. then another area is EIU. then another area is review. આપણે રિવ્યુ આવી ગયું ને, EIU આવી ગયું, અપીલ આવી ગયું. રાઈટ. સો મોર ઓર લેસ અને ઈ ગવર્નન્સ. બરાબર. સો then there is a પેટ્રોલિયમ અને ઇલેક્ટ્રિસિટી ડ્યુટી. આ બધા પણ ટેક્સ ડિપાર્ટમેન્ટને એડિશનલ ડ્યુટી તરીકે ટાસ્ક આપેલા હોય તો એ પણ તમારે હેન્ડલ કરવાના હોય. પેટ્રોલિયમ તમે જ્યારે ચેક બનશો ત્યારે ખબર પડશે ઇટ ઇઝ યેટ નોટ અંડર જીએસટી, ઇટ ઇઝ સ્ટીલ મેનેજ બાય ધી વેટ. એટલે વેટ પણ હજી ચાલુ છે ફોર સમ સ્પેસિફિક પ્રોડક્ટ્સ. રાઈટ. સો આર યુ અન્ડરસ્ટેન્ડિંગ ધીસ? ધીસ ઇઝ ધી વેરિયસ મેજર ડિપાર્ટમેન્ટ ઓર ફંક્શનલ એરિયાઝ, ફંક્શનલ ડિવિઝન્સ કે જ્યાં જઈને તમને પોસ્ટિંગ મળી શકે. બરાબર, જેનું કામ વેરાયટી પ્રમાણે અલગ અલગ હોય. સો નાઉ લેટ અસ અન્ડરસ્ટેન્ડ કે ટેક્સ ઓફિશિયલ તરીકે, આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સ તરીકે તમારું મેજર કામ શું હશે? તો ઓફકોર્સ મેજર કામ હશે ઇન્કમ એન્શ્યોર કરવાનું. તમારે સ્ટેટની આવક એશ્યોર કરવી પડશે કે ભાઈ મારા યુનિટ એરિયામાં આ સમયે, ગયા મહિને, ગયા વર્ષે આટલું ટેક્સ કલેક્શન થયું હતું. જો ગુજરાતની ઇકોનોમિક ગ્રો થઈ રહી છે તો મારા એરિયાનું ટેક્સ કલેક્શન, ટેક્સ કમ્પ્લાયન્સ પણ વધવું જોઈએ. રાઈટ. સો ફર્સ્ટ ટાસ્ક ઇઝ ઓફકોર્સ રેવન્યુ મોનિટરિંગ. રેવન્યુને તમે જુઓ, રેવન્યુ વધે છે કે નહીં. બરાબર. ઓવરઓલ તમારે જોવાનું. ફોર એક્ઝામ્પલ ઇફ સે કોઈ એરિયામાં હાઇપોથેટિકલી 10 કરોડની ઇન્કમ થાય છે એક યુનિટ એરિયામાં, સો નેક્સ્ટ યર યુ ટુ મેક શ્યોર કે 10 કરોડમાંથી 11 કરોડ થાય, 12 કરોડ થાય, વધવી જોઈએ. નાવ યુ શુડ ઓલ્સો નો કે વાય that increase has happened. ફોર એક્ઝામ્પલ 10 કરોડમાંથી ઇન્કમ ઘટીને 9 કરોડ થઈ,
સો યુ શુડ નો વાય. એવું બી બને કે કોઈ વેપારી બંધ થઈ ગયો હોય, માર્કેટમાં મંદી આવી ગઈ હોય, વેપારી એ યુનિટના એરિયામાંથી પોતાની ઓફિસ શિફ્ટ કરીને બીજા એરિયામાં લઈ ગયો હોય, તો એવું થાય કે એ એરિયાની આવકમાં ઘટાડો થાય, બીજા એરિયાની આવકમાં વધારો થાય. સો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ એસેન્શિયલ ટાસ્ક ઇઝ રેવન્યુ મોનિટરિંગ. કારણ કે આના થ્રુ જ ગવર્મેન્ટને રેવન્યુ મળે છે. બાય ધ વે, ધ ઇમ્પોર્ટન્સ ઓફ ધ ડિપાર્ટમેન્ટ કેન બી મેન્શન જસ્ટ બાય કે અરાઉન્ડ 80 to 90%, આઈ એમ નોટ એક્ઝેક્ટલી સેઇંગ, જે જીએસટી ડિપાર્ટમેન્ટને જેટલા રોલ્સ અને ડ્યુટીઝ આપેલી છે, ગુજરાતની જે ઇનડાયરેક્ટ ઇન્કમ પ્લસ પેટ્રોલ પ્લસ ઓલ અધર ઇલેક્ટ્રિસિટી ડ્યુટી ને બધા સાથે ગુજરાતની નિયર ટુ 80 to 90% ઓફ ઇન્કમ ઇઝ ગિવન બાય ધી કોમર્શિયલ ટેક્સ, એટલે કે જીએસટી ડિપાર્ટમેન્ટ, જીએસટી ડિપાર્ટમેન્ટ, રાઈટ. સો એક વસ્તુ તમને બહુ પ્રાઉડ ફિલિંગ થશે કે બીજા બધા ડિપાર્ટમેન્ટ એક્સપેન્સ કરે છે, પણ એ એક્સપેન્સ કરવા માટેનો બેઝ આપવામાં આવે છે જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા, રાઈટ. સો that is one of the things. એટલા માટે રેવન્યુ મોનિટરિંગ એસેન્શિયલી છે. રિટર્ન્સ સ્ક્રુટિની એસેન્શિયલી જીએસટી એક્ટ પ્રમાણે શું છે કે વેપારીએ, ઓફકોર્સ હવે બીજા બધા ટેકનિકલ ડિટેલ્સમાં નથી જતો, અધરવાઇઝ હોલ જીએસટી એક્ટ વિલ બી રિક્વાયર્ડ, બટ જીએસટીઆર રિટર્ન 1 અને જીએસટીઆર 3B, બરાબર, દર મંથલી વેપારીએ ભરવાના હોય, જીએસટીઆર 9 વેપારીએ વર્ષના અંતે ભરવાનું હોય. સો ઇન અ વે દેર આર વેરિયસ કાઇન્ડ ઓફ રિટર્ન્સ. હવે જ્યારે આ વેપારી રિટર્ન ભરે છે તો એક કામ થઈ ગયું કે રિટર્ન્સ નું મોનિટર કરો. વેપારી રિટર્ન ટાઈમે ભરે છે, નથી ભરતું તો ડિફોલ્ટ કરશે. જો વેપારી મોડો ટેક્સ ભરશે તો એને ઇન્ટરેસ્ટ જોડે ભરવો પડશે, પણ રાજ્યને આવક એ મહિને નહીં મળે, એન્ડ ધ સ્ટેટ વિલ બી હેવિંગ ક્રન્ચીસ, ઇન્કમ ક્રન્ચીસ. સો વન ઓફ ધ વેરી ફંક્શન ઇઝ રેવન્યુ મોનિટરિંગ. તમારે શું કરવું પડશે? રેવન્યુને મોનિટર કરવું પડશે કે ઓકે, મારી રેવન્યુમાં કઈ બાકી નથી રહી જતું ને, કેમ નથી ભરવું, આ વેપારીને ટાઈમલી પૈસા ભરાવડાવો, રાઈટ. સો યુ હેવ ટુ ensure that revenue is monitored, returns are timely paid. રેવન્યુ અને રિટર્ન ઇઝ જીએસટી રિટર્ન. વેપારી એવું કે મારે આ મહિને ધંધો નથી થયો, કઈ વાંધો નહીં ભાઈ, તું રિટર્ન તો ભરી દે, રાઈટ. સો કાયદા પ્રમાણે ડેટ્સ હોય, એ ડેટ્સ પ્રમાણે વેપારીએ ભરી દેવું પડે, એઝ સિમ્પલ એઝ ધેટ. સો રેવન્યુ રિટર્ન્સ મોનિટરિંગ, પહેલું રેવન્યુ મોનિટરિંગ, રિટર્ન્સ મોનિટરિંગ. દેન રિટર્ન્સ સ્ક્રુટિની. વેપારીએ જે રિટર્ન ભર્યું છે, જેમ આઈટી રિટર્ન્સ ભરીએ ને એમ જીએસટી રિટર્ન્સ આવે. શું એ રિટર્ન સાચું ભર્યું છે, કાયદા પ્રમાણે ભર્યું છે, ભૂલ ભરેલું છે, અને ચોરીનો ઈરાદો કઈ છે? સો એની સ્ક્રુટિની કરો, બરાબર. અને જો તમને એમાં કોઈ એરર દેખાય તો તમે એનું એસેસમેન્ટ કરો, એડજ્યુડિકેશન કરો, બરાબર. તો દેટ ઇઝ વન એરિયા. રજિસ્ટ્રેશન, એની અંદર પણ બહુ બધા વેરીડ ફંક્શન આવે. કોઈ પણ વેપારી છે, એને ધંધો ચાલુ કરવો છે તો કાયદાએ લિમિટ આપેલી હોય, એ પ્રમાણે જો મિનિમમ ટર્નઓવર થાય તો એને, હું ડિટેલ્સ જાણી જોઈને અવોઇડ કરું છું કે જેથી થોડી ગભરામણ ઓછી થાય, બરાબર. 20 લાખ 40 લાખની લિમિટ હોય તો તમારે રજિસ્ટ્રેશન લેવું પડે, મેન્ડેટરી છે. અમુક કોમોડિટીમાં હો તો તમારે મેન્ડેટરી ઇરિસ્પેક્ટિવ ઓફ ધી ટર્નઓવર રજિસ્ટ્રેશન લેવું પડે. સો વન કમ્પોનન્ટ ઇઝ રજિસ્ટ્રેશન, રાઈટ. તમારે રજિસ્ટ્રેશન લેવું પડે. દેન તમારો ધંધાની જગ્યા બદલાય, તમારું લોકેશન બદલાય, તમારા ધંધાના સ્થળ વધે, તમારું ધંધાનું કમ્પોઝિશન ચેન્જ થાય, તમારું વેપારી ધંધાનું નામ ચેન્જ થાય, પાન કાર્ડ ચેન્જ થાય, કમ્પોઝિશન ચેન્જ થાય, ઘણી બધી વસ્તુ બદલાય. સો ધેન there is an amendment. એ પણ રજિસ્ટ્રેશન કમ્પોનન્ટનો જ પાર્ટ છે. Then, so there are various things which you will do under registration. Then cancellation, વેપારીએ ધંધો બંધ કરી દીધો, so ધંધો બંધ કરવો, and also these are the duties which you will be do regarding the registration of taxpayers, બરાબર, the dealers. Then there is a refund. ફોર એક્ઝામ્પલ, હવે અહીંયા હું તમને એક ફટાફટ રિફંડનો આઈડિયા આપી દઉં. રિફંડ 2-3 કેટેગરીમાં આપવામાં આવે છે, રાઈટ. પણ મોરલેસ આપણે એક આઈડિયા સમજીએ. સો રિફંડ ક્યારે ઊભું થાય અને રિફંડ કેમ આપવું પડે, રાઈટ. તો એ કોન્સેપ્ટને પણ જરાક એક ઇઝીલી સમજી લઈએ, રાઈટ. અને કાયદાનું થોડું, ઘણી વાર કેવું હોય કે વેપારી જે ઇનપુટ છે, બરાબર, ફોર એક્ઝામ્પલ દોરો, એટલે યાન કહીએ છીએ એને, બરાબર. ઇન્વર્ટેડ સ્ટ્રક્ચરનું ગ્રેટ એક્ઝામ્પલમાં આવી શકે. યાન છે, યાનની જયારે વેપારી ખરીદી કરે ને તો એના પર 12% ટેક્સ લાગે. સો માની લો કે એક વેપારીએ 1 લાખનો યાન ખરીદ્યું, એના પર 12% ક્રેડિટ ભરી, ટેક્સ ભર્યો, એટલે એને 12,000 રૂપિયાની કેટલી મળશે, એને ટેક્સ પે કર્યો, એટલા રૂપિયાની એને ક્રેડિટ મળશે, આઈટીસી જેને કહીએ, ઠીક છે. 12,000 રૂપિયાની એની જોડે આઈટીસી જમા થઈ. હવે માની લો કે આમાંથી વેપારીએ શું કર્યું, વેપારીએ કાપડ બનાવ્યું. જ્યારે કાપડ બનાવ્યું તો એનો આઉટપુટ ટેક્સ રેટ બની જશે, આઉટપુટ ટેક્સ રેટ બની જશે 5%. અને માની લો કે એને 1,20,000માં
સે 1,20,000 માં માલ વેચ્યો, તો 1,20,000 ના જ્યારે તમે ટકા કરશો તો કેટલા આવશે? 6,000 રૂપિયા. સો વેપારીએ ટેક્સ ભરેલો છે, ક્રેડિટ છે 12,000 ની, પણ વેપારીએ ઇવન ઇફ વેલ્યુ એડિશન જોડે પ્રોડક્ટ વેચી તો આઉટપુટ રેટ ટેક્સ જ્યારે ઇનપુટ ટેક્સ રેટ કરતા ઓછો હોય તો આને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર કહેવાય. શું કહેવાય? ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર. આ કેસમાં રિફંડ ઉભો થાય. રાઈટ, આ કેસમાં રિફંડ આપવું પડે. સેમ વે આપણે એક્સપોર્ટ પ્રમોશન સ્કીમ તૈયારી કરતી વખતે વાપરીએ છીએ ને, એક્સપોર્ટ પ્રમોશન સ્કીમ. જ્યારે તમે એક્સપોર્ટ કરશો તો તમારે ટેક્સ નહીં ભરવો પડે. સો એ તમને ક્યાંથી ખબર પડશે? તો કે વેપારી જ્યારે એક્સપોર્ટ કરે તો તમે વેરીફાઈ કરશો કે વેપારી એક્સપોર્ટ કરેલો જ છે, એને બદલામાં એને ફોરેન કરન્સીમાં પેમેન્ટ મળેલું છે. કાયદા પ્રમાણે જે ચેકલિસ્ટ હોય એ ચેકલિસ્ટ જ્યારે ફૂલફિલ કરે ત્યારે પણ તમે એને રિફંડ આપશો. ઠીક છે? સો અનધર રૂલ ઇઝ રિફંડ. રિફંડ વેપારીને આપવું પડે, અધરવાઇઝ વેપારી સફર થાય. રાઈટ, ટેક્સ સ્ટ્રક્ચર ઇન્વર્ટેડ જ્યાં હોય ત્યાં, અથવા તો અમુક ટેકનિકલ ડિટેલ છે, સેઝનું સપ્લાય છે, એક્સપોર્ટ છે, બરાબર, આ બધી કન્ડિશન્સમાં રિફંડ ઊભું થાય. કેશ લેજરમાં વધારે પૈસા પડ્યા હોય અને વી આર નોટ ગોઈંગ ઇનટુ ધ ડિટેલ્સ, બટ અન્ડરસ્ટેન્ડ રિફંડ એક ફંક્શન છે. રિકવરી. કોઈ કેસમાં વેપારી સામે તમે લેણું કાઢ્યું, વસૂલાત કરવાની. હવે શું કરવાની? તમારે વસૂલાત કરવાની. વેપારીની સામે તમે રિટર્નની સ્ક્રુટિની કરી. ફોર એક્ઝામ્પલ, કોઈ ટેક્સ પેયર છે, બરાબર, એની અંદર તમે એના રિટર્ન્સનો અભ્યાસ કર્યો, અથવા તો તમે એને ત્યાં રેડ પાડી, જેને આપણે સર્ચ કહીએ, સર્ચ એન્ડ સીઝર પ્રોસીજર. બરાબર, તો એના દરમિયાન તમને કોઈ ગેરરીતિ મળી, તમે એના પર એડજ્યુડિકેશન કર્યું. બરાબર, તો એડજ્યુડિકેશન ઇઝ અનધર ફંક્શન which you have to do under section 73, 74, 61 and there are various functions, but more or less તમે સમજો તો વેપારી પર જ્યારે તમે એડજ્યુડિકેશન કરો અને એન્ડમાં એને સાંભળો, અર્ધ ન્યાયિક પ્રક્રિયા જ્યારે આપણે કહીએ ને, ક્વાસી જ્યુડિશિયલ ફંક્શન, ધીસ ઇઝ ક્વાસી જ્યુડિશિયલ ફંક્શન. આ પ્રક્રિયા જ્યારે કરો ત્યારે એન્ડમાં તમે ઓર્ડર પાસ કરો, હુકમ કરો તમે કે ભાઈ હું એઝ એન આસિસ્ટન્ટ કમિશનર આ વેપારી પર આટલા રૂપિયાનું છે, 10 લાખ રૂપિયાનું જે લાયબિલિટી છે, ટેક્સ લાયબિલિટી જે ભારણ છે એ ડિક્લેર કરું છું, આટલા રૂપિયા એને આ રીતે ભરી દેવાનું. હવે વેપારી ઘણીવાર રૂપિયા નથી ભરતા, સો એ કન્ડિશનમાં તમારે રિકવરી કરવી પડે. રાઈટ, સો વન ઓફ ધ અનધર ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ આસિસ્ટન્ટ કમિશનર ઇઝ રિકવરી. ધેન ઓડિટ. અમુક વેપારીનું ફંક્શન, તમે જાઓ વેપારીને ત્યાં, તમે જે લોકો કોમર્સના હશે એને ખબર હશે, ઓડિટ ઇઝ રાઈટ. વોટ ઇઝ ધી એક્ઝિટ કમ્પોનન્ટ? તમે દરેક પ્રોસેસને સમજો, કયા કયા લેવલે શું ટેક્સ કમ્પોનન્ટ આવે છે, દરેક લેવલે ટેક્સ કમ્પ્લાય થાય છે કે નહીં, એ બધી જ વસ્તુઓને સમજવાનું કામ ઓડિટમાં આવશે. વેપારીને લોઅર લેવલે એડજ્યુડિકેશન થયું અને મજા ના આવી તો એ શું કરશે? અપીલ કરશે કે ભાઈ મને આમાં ન્યાય આપો. બરાબર. રિવ્યુ. ઘણા કેસો ડિપાર્ટમેન્ટ પોતાના એંગલથી વેરીફાઈ કરશે કે તમે જે કામ કર્યું છે, એક ઓફિસરે જે કામ કર્યું છે એ કામ બરાબર છે કે નહીં. રાઈટ, સો એ કામને રિવ્યુ કરવાનું કામ પણ અહીંયા આવશે. Then there is an enforcement. Let us understand this. Enforcement. તમે આની અલગ અલગ એજન્સીઝના ઈડી તરીકે બી ઘણી જગ્યાએ ઓળખો છો, એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ. બરાબર. અને જેનું સૌથી વધુ આનાથી લોકોને ડર લગતા હોય, બરાબર, ઇન્કમ ટેક્સમાં પણ હોય છે અને જીએસસીમાં પણ આ તમારી એન્ફોર્સમેન્ટ વિંગ હશે. એન્ફોર્સમેન્ટ વિંગ એસેન્શિયલી શું કરે? એન્ફોર્સમેન્ટ વિંગ એકચ્યુઅલી એનું મેઇન કામ છે કે લોકોના મગજમાં કાયદા પ્રત્યે ડર અને રિસ્પેક્ટ બંને ઉભું કરવું. રાઈટ, કે ભાઈ અલ્ટિમેટ ગોલ ઇઝ કમ્પ્લાયન્સ. જે તમને પહેલા વાત કરી, अल्टीमेट गोल ऑफ एनी टैक्सेशन से समझ कंप्लायंस, बट घनी बार कितने लोग प्यार से समझते हैं और जितने लोग प्यार से नहीं समझते बाकी के लोग मार से समझते हैं. तो बाकी ना जो कंपोनेंट प्यार छे, सो दिस कंपोनेंट एन्फोर्समेंट इज अ मार. राइट, तो एसेंशियली एन्फोर्समेंट डिपार्टमेंट શું કરશે? વેપારીને ત્યાં અલગ અલગ રીતે સ્ક્રુટિની કરશે, અથવા તો એન્ફોર્સમેન્ટમાં સેક્શન 67, 71 અલગ અલગ કાયદા પ્રમાણે વેપારીને તે સર્ચ અને સીઝર પ્રોસીજર કન્ડક્ટ કરશે. વેપારીના ધંધાના સ્થળને, ધંધાના બુક્સ ઓફ એકાઉન્ટ્સને, એની પ્રોસીજરને, એના સ્ટોકને, બધી વસ્તુને વેરીફાઈ કરશે અને ઇન્શ્યોર કરશે કે વેપારી પ્રોપર ટેક્સ ભરે છે કે કેમ. જો વેપારી પ્રોપર ટેક્સ નથી ભરતો તો ન્યાયિક પ્રક્રિયા જે કાયદાએ કીધી છે એ કરી અને વેપારી પાસેથી રૂપિયા ભરાવાનું કામ થશે. રાઈટ,
So this is the one of the most important, most visible, most feared component of tax department enforcement, right? And SGST department નું enforcement department બહુ efficient કહેવાય છે, right? So we are proud into it. Anyway, let us jump back. So then there is another function which is law enforcement. Then there is e-governance and then there is economic intelligence unit. આ લોકો આઈડેન્ટિફાઈ કરશે કે કયા એરિયામાં ઓવરઓલ રેવન્યુ લીકેજીસ છે કે જે એરિયામાં બાકીના બધાએ કામ કરવું જોઈએ. ઈ ગવર્નન્સ ટેકનોલોજી એડોપ્શન અને સ્મૂથ હેન્ડલિંગ ઓફ ધી ઓફિસર એટ ધ ઓફિસર લેવલ એટ ધી ટેક્સ પેયર લેવલ જે થાય એનું કામ કરશે. આના સિવાય પણ ઘણા એરિયા હોય છે, બરાબર. આપણે બહુ ટેકનિકાલિટીઝમાં નથી જતા, જેમ કે એડવાન્સ રૂલિંગ ડિપાર્ટમેન્ટ હોય અને અલગ અલગ વેરિયસ ફંક્શન્સ હોય, બટ ધીસ આર ધી મેજર ફ્યુ ઓફ ધ મેજર એરિયાઝ વેર યુ વિલ બી વર્કિંગ, બરાબર. આ દરેક જગ્યાએ અસિસ્ટન્ટ કમિશનરનું પોસ્ટિંગ હશે. અને નાવ વી આર કમિંગ બેક ટુ ધ એરિયા વેર આઈ એમ ટોલ્ડ યુ કે કયા લેવલે તમારે શું કામ કરવાનું થાય, બરાબર. ફોર એક્ઝામ્પલ, અને નાવ આઈ વિલ ટેલ યુ બેઝડ ઓન માય એક્સપિરિયન્સ, બરાબર. I have worked in two fields, particularly two major functions, and one is an enforcement, one is a unit. એન્ફોર્સમેન્ટમાં તમારે શું કરવાનું હોય, તો તમારે વેપારીને ત્યાં જઈ અને સર્ચ અને સીઝર કરવાનું, સર્ચ અને સીઝ કરવાનું. તમારે તો વેપારીને ત્યાં જાઓ, તમે વેપારીનો ધંધો બરાબર છે કે કેમ ચકાસો, એને સવાલ પૂછો, એમને સમજો. જો આડું અવળું હોય, ટેક્સ કમ્પ્લાયન્સ ના હોય, તો તમે એના બુક્સ ઓફ વેપારીને સમજાવો કે ભાઈ તમારી વેરાકીય જવાબદારી ઉપસ્થિત થાય છે. વેપારી જો ભરવા તૈયાર થાય તો વાંધો નહીં, ના ભરવા તૈયાર થાય તો તમે એની બુક્સ ઓફ એકાઉન્ટ્સ તમે સીઝ કરશો, એટલે જપ્ત કરશો. અને પછી આવીને વેપારી પર એડજુડિકેશન કરશો. એડજુડિકેશન કર્યા પછી વેપારી એ ડ્યુ લિમિટ્સ તમે એને આપશો. આ ટાઈમમાં રૂપિયા ભરી દે, નહીં ભરે તો તમે એને રિકવરી માટે તમે ટ્રાન્સફર કરશો. આના સિવાયનું બીજું ફંક્શન છે એન્ફોર્સમેન્ટનું ફાઇન્ડ આઉટ ટેક્સ ઇવેઝન, બરાબર. તમારી આજુબાજુ જ્યાં ચોરી થતી હોય તમને લાગે તો યુ હેવ ટુ આઈડેન્ટિફાઈ and you have to structurally make sure that enforcement activities is carried out at those premises which are not ensuring the tax compliance, બરાબર. એટલે માર વાળો કમ્પોનન્ટ જે છે એ એન્ફોર્સમેન્ટમાં થાય. પ્યાર વાળો જે કમ્પોનન્ટ છે, સમજાવવાની વાતો મીઠી બાતે, બરાબર, છોટી છોટી મગર મોટી બાતે એઝ પર શક્તિમાન, એ બધી ક્યાં થાય? એટ ધી યુનિટ ઓફિસ. સો યુનિટ ઓફિસ ઇઝ બર્ડન વિથ ઓલ રેસ્ટ ઓફ ટાસ્ક, most of the all other tasks, including even many times enforcement activity, is done by the assistant commissioners at the unit level. So તમે રજિસ્ટ્રેશન ની વાત કરો, તમે રિફંડ ની વાત કરો, તમે રિકવરી ની વાત કરો, બરાબર, કે તમે ડિફોલ્ટર ટ્રેકિંગ રેવન્યુ મોનિટરિંગ ની તમે વાત કરો, બરાબર. તમે આ દરેક લેવલે મોટા ભાગના જે ફંક્શન છે એ યુનિટ ઓફિસ દ્વારા પરફોર્મ કરવામાં આવે છે, રાઈટ. વેપારીને તમે ઘણી વાર નોટિસ મોકલીને સમજાવો. અને યોર અલ્ટિમેટલી અગેન યોર નેટિવ ગોલ ઇઝ compliance, right? So these is the major functional area where as an assistant commissioner તમારા આ પ્રકારના કામો હોય છે. અને તમે એક બહુ જ સ્ટેચ્યુટરી પોઝિશન પર છો, બરાબર. સો યુ આર ગિવન એન એન્ટ્રસ્ટેડ ટ્રસ્ટમેન્ટ ઓફ ધી ગવર્મેન્ટ, બરાબર. તમને કાયદો પાવર આપે છે એન્ડ ધેટ્સ વાય યુ આર અ રિલાયબલ પર્સન, રાઈટ. અને એટલા માટે ક્લાસ 1 તરીકે અમારી બહુ જવાબદારી ભરી પોસ્ટ છે. યુ આર હેલ્ડ એકાઉન્ટેબલ. તમારું જ્યારે સિલેક્શન થશે તો ગવર્મેન્ટના ગેજેટમાં, કોઈ પણ ઓફકોર્સ કોઈ પણ ગેઝેટેડ પોસ્ટ છે, ગેઝેટમાં તમારું નામ આવશે અને એના થ્રુ તમને આમાં એપોઇન્ટ કરવામાં આવશે, ઠીક છે. વોટ ઇઝ ધ વે હેડ? મારા હિસાબે આ ડિપાર્ટમેન્ટ એક માત્ર એવું ડિપાર્ટમેન્ટ છે કે જ્યાં રિક્વાયરમેન્ટ્સ વધતી જશે, because India is growing. Any growing country will need to have more and efficient tax officials, બરાબર. કારણ કે બહુ બધા ડીલર્સ વધતા જશે, જેટલો ધંધો વધશે અને બહુ બધા લોકો હશે તો નાના નાના અમુક સ્મોલર ગ્રુપ્સ ઓફ ડીલર્સને ટેક્સ પેયર્સને મોનિટર કરી શકશે. સો ધીસ વિલ બી ધ ગ્રોઈંગ ડિપાર્ટમેન્ટ. અહીંયા દરેક લેવલે પોસ્ટ વધશે. એન્ડ ઓફકોર્સ ધ બિગેસ્ટ પોઝિશન ઇઝ મેકિંગ યુ ફીલ પ્રાઉડ કે તમે ટેક્સ કલેક્શનમાં તમે ગુજરાતને ગ્રો કરવામાં જે ફ્યુઅલ છે, જે મની છે,
બરાબર એ તમે પ્રોવાઈડ કરવામાં એક બહુ મેજર કમ્પોનન્ટ મેજર ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે કામ કરો છો and that will be your very proud moment. Of course there will be challenges, of course there will be pressures, of course there will be difficulty, but ultimately that peace of mind, that respect, that pride, you know, that sort of internalized feeling કે તમને જે લાગશે કે wow, this is my department, yes, this is the department of state tax and this is what the position of assistant commissioner of state tax is. ઠીક છે. So I think we can conclude. So hopefully તમને આ જે taxation ની જે journey છે એને enjoy કરી હશે, right? So keep learning, keep enjoying. Bye bye, take care. તમારી જો કોઈ પણ query હોય તો મને જણાવજો. I will be more than happy, delighted to help you out. Right. So we are keeping till this point. Keep learning, keep enjoying. Bye bye, take care.